નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે અઠવાડિક પરીક્ષા 2018નું પેપર જોવાનું છે। ધોરણ 4 વિષય ગણિત ગમ્મત। તારીખ છે 4/8/2018નું પેપર। કુલ ગુણ 25 માર્કનું પેપર છે। આ પેપર ધારવી રોહિતભાઈનું છે। તદુપરાંત દેસાઈ રાખીબેન એને પણ બહુ સરસ પેપર ભર્યું છે। એટલે કે આગળનો ભાગ આપણે આ ધારવીભાઈનું જોશું અને પાછળનો ભાગ આપણે રાખીબેનના પેપરનો જોશું। ચાલો ચાલુ કરીએ આપણે ધોરણ 4 વિષય ગણિત ગમ્મતનું અઠવાડિક પરીક્ષા 2018નું પેપર। પ્રશ્ન નંબર 1, નીચેની સંખ્યા અંકમાં લખો। આ સંખ્યા અંકમાં લખવાની છે। કુલ ગુણ છે 2 માર્ક, એટલે કે 4 પ્રશ્નો આપ્યા છે, એક પ્રશ્નનો અડધો માર્ક। 19,190 ને અંકમાં કેવી રીતે લખાય? તો કે 19,190। 24,500 ને અંકમાં કેવી રીતના લખાય? તો 24,500। 56,931 ને અંકમાં કેવી રીતના લખાય? તો કે 56,931। 7,708 ને અંકમાં કેવી રીતના લખાય? તો 7,708। તદુપરાંત બીજો પ્રશ્ન, ખાનામાં ખૂટતી જગ્યા પૂરી કરો। એટલે ખાનામાં જે જગ્યા ખૂટતી હોય એ તમારે પૂરી કરવાની છે। સૌ પ્રથમ મીટર આપ્યા છે, અહીંયા સેન્ટીમીટર આપ્યા છે। નમૂનો, એક નમૂનો દર્શાવ્યો છે, એટલે કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર। એ રીતના 3 મીટર બરાબર 300 સેન્ટીમીટર। આમાં આપણને 500 સેન્ટીમીટર આપેલું છે, તો મીટર કેટલા? 5 મીટર થાય। અહીંયા આપણને 480 સેન્ટીમીટર આપેલું હોય તો 4.8 મીટર થાય। 5.2 મીટર આપ્યું હોય તો 5.20 મીટર થાય, અને 740 આપ્યા હોય તો 7.4 મીટર થાય। આ બાજુ ગમે 3 આંકડાની સંખ્યા આપી હોય તો છેલ્લા 2 આંકડા પછી પોઈન્ટ મૂકી દેવાનો હોય, એટલે કે 7.4। એટલે કે ટૂંકમાં કહી તો 100 આરે ભાંગવાનું હોય। તદ ઉપરાંત સરવાળા કરો। 3 માર્કનો પ્રશ્ન છે અને કોઈ પણ 3 સરવાળા કરવાના છે। સૌ પ્રથમ 47 + 43, 7 + 3, 7 ને 3 10, એટલે 10 નો 0, વડી પડી 1, 4 + 4 8 અને વડી 1 એટલે 9। સેન્ટીમીટર આપ્યા છે એટલે અહીંયા સેન્ટીમીટર ફરજિયાત લખવાના। સેન્ટીમીટર, મીટર તથા સેન્ટીમીટર આપેલા છે। ચાલો આનો સરવાળો કરીએ। સૌ પ્રથમ 3 + 4 એટલે 7, 6 + 8 એટલે 14, 14 નો ચોગડો, વડી પડી 1, 8 + 2 એટલે 10 અને વડી 1 છે એટલે 11, 11 નો એકડો, વડી પડી 1, 5 + 3 8 અને વડી પડી 1 એટલે 9। ત્યારબાદ આપણે જોઈ કલાક અને મિનિટનું આપેલું છે। હંમેશા સરવાળો આ જમણી સાઈડથી જ કરવાનો હોય, તો ચાલો ચાલુ કરીએ। 0 + 0 0, 3 + 2 5, 3 4 ને 5 5, 9 + 2 11, 11 નો એકડો, વડી પડી 1, 1 + 1 2। ત્યારબાદ કલાક અને મિનિટનો જોઈએ। 0 + 5 5, 5 + 0 5, 1 + 1 2, તદુપરાંત 1 છે એમને એમ 1। ત્યારબાદ આપણે બાદબાકી જોવાની છે। ચાલો જોઈએ બાદબાકી। બાદબાકીમાં પણ આવું જ કંઈક છે। 3 માર્ક્સનો પ્રશ્ન છે, કોઈ પણ 3 બાદબાકી કરવાની છે। સૌ અહીંયા આપણે 58 માંથી 29 બાદ કરવાના છે। સૌ પ્રથમ અહીંયા 8 એ 9 કરતા નાની સંખ્યા હોવાથી ઉપર દસકો લેવાનો અને આ બાજુ 1 નો ઘટાડો કરવાનો, એટલે 5 માંથી 1 જાય તો જવાબ આવે ઉપર આવે 4। 10 + 8 18 માંથી આ 9 બાદ કરવાના, એટલે જવાબ આવે 9।
અને 4 માંથી 2 બાદ કરીએ તો જવાબ આવે 2, એટલે 29 સેન્ટીમીટર. સેન્ટીમીટર આપેલા છે એટલે સેન્ટીમીટર. ત્યારબાદ મીટર અને સેન્ટીમીટર નું કરવાનો છે. અહીંયા ઉપર 0 આપ્યો છે એટલે દસકો લેવાનો. એની આગળની સંખ્યા 9 છે એટલે એમાં 1 ઘટાડી અને 8 કરવાની. દસકો લીધો એટલે આગળની સંખ્યામાં 1 નો ઘટાડો કરવાનો. 10 માંથી 4 જાય જવાબ આવે 6. 8 માંથી 8 જાય તો જવાબ આવે 0. ત્યારબાદ 7 માંથી 7 જાય તો જવાબ આવે 0. ઉપર નાની સંખ્યા હોવાથી પાછો દસકો લેવાનો અને આગળની સંખ્યામાં 1 નો ઘટાડો કરવાનો. 10 માંથી 9 જાય તો જવાબ આવે 1 અને આ 1 એમને. ત્યારબાદ આપણે કલાક અને મિનિટ નું જોવાનું છે. 0 માંથી 0 જાય તો જવાબ આવે 0. 2 માંથી 1 જાય તો જવાબ આવે 1 અને 8 માંથી 5 જાય તો 3. ત્યારબાદ આપણે કલાક અને મિનિટ નું પાછું જોવાનું છે. 5 માંથી 5 જાય તો જવાબ આવે 0. 4 માંથી 2 જાય તો 2 આવડે જ છે બધાને. 7 કરતા 2 નાની સંખ્યા હોવાથી ઉપર દસકો લેવાનો. 10 વત્તા 2 12 માંથી 7 બાદ કરીએ તો જવાબ આવે એનો 5. એ દસકો લીધો એટલે આગળની સંખ્યામાં 1 નો ઘટાડો કરવાનો. 1 આપ્યો છે એમાં 1 જાય એટલે 0. 0 અહીંયા એમને. ત્યારબાદ આપ નીચે આપેલી વિગત પરથી પ્રશ્નોના જવાબ લખો. કોઈ પણ 4 લખવાના છે, 4 માર્કનું છે એટલે કે 4 જવાબ લખવાના, 1 જવાબ 1 માર્કનો. અહીંયા આપણને આપેલું છે કે સચિને 90 મીટર, આ ખેલાડીનું નામ આપ્યું અને મારેલી 6 નું પીઠથી અંતર, જ્યાંથી રમતા હોય ત્યાંથી 6 મારી હોય તેનું અંતર આપેલું છે. સચિનભાઈ છે તેમને 90 મીટરની 6 મારી. સહેવાગભાઈએ 105 મીટર ને 5 સેન્ટીમીટરની 6 મારી. યુવરાજભાઈએ 114 મીટર અને 15 સેન્ટીમીટરની 6 મારી. જ્યારે વિરાટભાઈએ 94 મીટરની 6 મારી. ચાલો હવે નીચેના પ્રશ્નો જોઈએ. સૌથી લાંબી 6 કોને મારી છે ને કેટલી લાંબી? તો કે સૌથી લાંબી 6 અહીંયા યુવરાજે મારી છે. કેટલી? તો કે 114 મીટર ને 15 સેન્ટીમીટરની મારી છે. ત્યારબાદ સૌથી ટૂંકી 6 કોને મારી છે અને કેટલી? તો કે આપણા સચિનભાઈએ સૌથી ટૂંકી 6 મારી છે, 90 મીટરની 6 મારેલી છે. હવે આપણે પાછળનું પત્તું રાખીબેનના પેપરનું જોઈએ. સચિને અને સહેવાગે મારેલી 6 નું કુલ અંતર કેટલું થાય એ જોવાનું છે. સૌ પ્રથમ સચિનભાઈએ 90 મીટરની 6 મારી હતી અને સહેવાગભાઈએ 105 મીટર અને 5 સેન્ટીમીટરની 6 મારી. અહીંયા મીટર અને સેન્ટીમીટર બેને અલગ કર્યા અને બેનું અંતર એટલે બેનો સરવાળો કરવાનો. કુલ અંતર એટલે અહીં 5 એમને એમ, 0 વત્તા 5 એમને એમ એટલે 5 એમને એમ, 0 વત્તા 0 એટલે 0, 0 વત્તા 5 એટલે 5 એમને એમ, 9 વત્તા 0 એટલે 9 અને 1 એમને એમ એટલે કે 195 મીટર અને 5 સેન્ટીમીટર સચિનભાઈ અને સહેવાગભાઈએ મારેલી 6 નું કુલ અંતર થાય. ત્યારબાદ આપણે વિરાટભાઈ કરતા સહેવાગભાઈ એટલે કે વિરાટ કરતા સહેવાગે કેટલી લાંબી 6 મારી છે એ જોવાનું છે. એટલે આવી રીતના તફાવત શોધવાનો હોય, ડિફરન્સ કાઢવાનો એટલે હંમેશા બાદબાકી આવે, મોટામાંથી નાનું બાદ થાય. સૌ પ્રથમ આપણે આમાં મોટી 6 જેને મારી હોય તેમના આપણે આંકડા લેવાના છે. તો કે સૌથી આ વિરાટભાઈ અને સહેવાગભાઈ માંથી મોટી 6 આપણે સહેવાગભાઈએ 105 મીટર અને 5 સેન્ટીમીટરની મારેલી છે. એટલે આપણે સૌથી પહેલા લખશું કે 105 મીટર અને 5 સેન્ટીમીટર. ત્યારબાદ આપણે કોહલીની 6 તો કે 94 મીટરની, 105 માંથી 94 બાદ કરવાના, 105 અને 5 સેન્ટીમીટર માંથી 94 બાદ કરવાના. 5 માંથી 0 જાય તો 5, 0 માંથી 0 જાય તો 0, 5 માંથી 4 જાય તો 1, 10 છે એટલે દસકો લેવાનો અને આગળમાં 1 નો ઘટાડો કરવાનો. 10 માંથી 9 જાય તો 1 અને 0 એમને એમ એટલે કે 11.5 સેન્ટીમીટર લાંબી 6 મારી. બંનેનો તફાવત એટલો થાય. ત્યારબાદ યુવરાજ કરતા સચિને કેટલી ટૂંકી 6 મારી? સૌ પ્રથમ આપણે યુવરાજની 6 લઈ, 114 મીટર અને 15 સેન્ટીમીટર. ત્યારબાદ સચિનની 6 તો કે 90 સેન્ટીમીટર. તફાવત કાઢવાનો છે, કેટલી ઓછી મારી એટલે બાદબાકી કરવાની. 5 માંથી 0 જાય તો 5, 1 માંથી 0 જાય તો 1, 4 માંથી 0 જાય તો 4, બધાને ખબર જ છે.
ઉપર મોટી સંખ્યા હોવાથી 10 લીધો, 10 વત્તા 1 11 માંથી 9 જાય એટલે જવાબ આવે 2, અને 10 લીધો એટલે આગળ 1 નો ઘટાડો થાય એટલે 1 માંથી 1 ની જગ્યાએ 0 કર્યું ના 0 એમને જવાબ આવ્યો 24 મીટર અને 15 સેન્ટીમીટર, એટલે કે 24 મીટર અને 15 સેન્ટીમીટર ટૂંકી સિક્સ મારી. કયા બે ખેલાડીઓએ મારેલી સિક્સનું કુલ અંતર સૌથી ઓછું છે? હજી ઓછામાં ઓછા સિક્સ મારેલા બે ખેલાડીઓની આપણે સિક્સ લેવાની. સૌપ્રથમ હતી સચિનભાઈની તો કે 90 સેન્ટીમીટર, ત્યારબાદ વિરાટભાઈની 94 સેન્ટીમીટરની સિક્સ મારી હતી. આ બંનેનો સરવાળો કરી લેવાનો, કુલ અંતર બીજા કુલ અંતર કાઢવા કરતા ઓછું થાય. 0 વત્તા 0 0, 0 વત્તા 0 0, 0 વત્તા 4 4, 9 વત્તા 9 18, એટલે કે 184 મીટર કુલ અંતર થાય. ત્યારબાદ આપણે ઘડિયાળનો સમય દર્શાવવાનો છે. ઘડિયાળમાં જોતા બધાને આવડે જ છે. ચાલો આપણે તો પણ રિવિઝન કરી લઈ. નીચે આપેલા ઘડિયાળનો સમય દર્શાવો કોઈ પણ 3. આમાં આપણે 4 વાગવામાં 20 મિનિટની વાર છે, એટલે કે આ 3 વાગ્યા છે અને 40 મિનિટ થઈ છે, એટલે 3 ને 40 વાગ્યા છે. આમાં જોવો તો 7 વાગ્યા છે ને માત્ર 10 મિનિટ થઈ છે, 5 મિનિટ 5 મિનિટ એટલે 10 મિનિટ થઈ છે. આમાં 3 વાગવામાં 5 મિનિટની વાર છે. આવા પ્રશ્નમાં બધા બહુ ભૂલ કરતા હોય છે, એટલે કે 2 કલાક અને 55 મિનિટ થઈ છે. આ 3 વાગ્યા છે અને માથે 15 20 અને 25, 15 ને 10 25 મિનિટ, એટલે કે 3 કલાક અને 25 મિનિટ થઈ છે. આમાં 6 વાગ્યા છે અને 15 મિનિટ થઈ છે. ત્યારબાદ આપણે ખરાની નિશાની કરવાની છે. વધારે સમય દર્શાવતામાં ખરાની નિશાની કરવાની છે. સામે સામે બે આપણને સમય આપ્યા હોય, આમાંથી વધારે સમય કોણ દર્શાવે એની સામે રાઈટની નિશાની કરવાની. 8 કલાક કે 400 મિનિટ, આમાંથી વધારે સમય કોણ છે, કોનો છે તો કે 8 કલાક એ વધારે સમય છે. 160 મિનિટ અને 3 કલાક 5 મિનિટ, આમાં વધારે સમય 3 કલાક અને 5 મિનિટ છે. 200 મિનિટ અને 2 કલાક 40 મિનિટ, 2 કલાક એટલે કે 120 મિનિટ, તદ ઉપરાંત 40 મિનિટ એટલે કે 160 મિનિટ થાય આનું, અને આ 200 મીટર આપેલું છે એટલે અહીંયા સાચું કરેલું છે. 1 કલાક ને 35 મિનિટ અને 100 મિનિટ આમાં આપી છે. 1 કલાક ને 35 મિનિટ એટલે કેટલી થાય? 1 કલાક એટલે 60 મિનિટ વત્તા 35 મિનિટ એટલે કે કુલ 95 મિનિટ થાય. જ્યારે આમાં 100 મિનિટ આપી છે એટલે આમાં સાચું કરેલું છે. ત્યારબાદ આપણે નીચેના દાખલાઓ ગણવાના છે. ચાલો હવે આપણે દાખલા જોવાના છે. એક શાળામાં ગણિતનો તાસ 11:35 વાગ્યાથી 12:05 વાગ્યા સુધીનો છે, તો ગણિતનો તાસ કેટલા સમયનો થાય? તાસ એટલે કે પીરિયડ, એટલે કે લેક્ચર, કેટલા મિનિટનો થાય? આપણે દાખલો નથી કરવો, કોમન સેન્સ તરીકે કરીએ તો કે 11:35 વાગ્યાથી 12:05 વાગ્યા સુધીનો પીરિયડ છે. 11:35 એટલે કે 11:30 થયા ને માથે 5 મિનિટ થઈ, અને અડધી કલાક ફેરવો એટલે 12 વાગે અને 5 મિનિટ એટલે અડધી કલાકનો તાસ થાય. બરાબર છે. ત્યારબાદ આપણે જોઈએ શાંતિભાઈ તેમની કારમાં 20 લીટર ડીઝલ ભરાવે છે. જો ડીઝલની કિંમત ₹65 હોય તો તે ડીઝલ કેટલા રૂપિયા ચૂકવે? જો ડીઝલની કિંમત 1 લીટરની 65 રૂપિયા હોય તો 20 લીટર ડીઝલની કેટલા રૂપિયા થાય? એટલે કે 65 ગુણ્યા 20 કરીએ એટલે આવું ખબર પડી જાય, એટલે કે 1300 રૂપિયા કુલ ચૂકવે. વિદ્યાર્થી મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા લાઈક કરવાનું ભૂલતા નહીં. શેર પણ કરજો. જય હિન્દ, વંદે માતરમ. ફરી પધારજો. બાય.